वचनामृत गढ़ा मध्य चार भाग एक। स्वामी नारायण हरे समंत 878 नाम श्रावण सुदी पंचमी ने दिवस स्वामी श्री सहजानंद जी महाराज श्री गरड़ा मध्य दादा खाचरना दरबार मां आथमणे द्वार मेड़ी ने ओसरिय विराजमानता अने सर्वे श्वेत वस्त्र धारण कराता ने पोताना मुखारविंदनी आगळ परमहंस तथा देश देशना हरिभक्तनी सभा भराने बैठी हती ने परमहंस दुकड़ सरोदा सतार वजाड़ी ने मलार रागना कीर्तन गाता था। पछी श्रीजी महाराजे कयों जे कीर्तन गाववा रहेवा द्यो हवे तो परमेश्वर नी वार्ता करिए। पछी परमहंसे कयों जे सारू महाराज। पछी श्रीजी महाराज प्रश्न करो जे शास्त्र मा कया एवा धर्म पाळतो होय ने भगवान ने भक्ति पण करतो होय ने तेने एवो आपत काळावे जे भक्ति राखवा जाय तो धर्म जाय ने धर्म राखवा जाय तो भक्ति जाय त्यारे केने राखवो ने केनो त्याग करवो। पछी ब्रह्मानंद स्वामी बोल्या जे जो भगवान भक्ति राखे राजी होया तो भक्ति राखवी अने जो धर्म राखे राजी होया तो धर्म राखवो। यरे श्रीजी महाराज कयों जे जेने प्रकट भगवान मळ्या होया तेने तो जेम भगवान राजी होया तेमज करवो ये ठीक छे। पण जारे भगवान नो परोक्षपणु होया त्यारे केम करवो। पछी मुक्तानंद स्वामी एनो उत्तर करवा लाग्या पण थयो नही। पछी श्रीजी महाराज बोल्या जे जरे भगवान परोक्ष होया ने आपत्काल पड़े ने कोई ना रहे त्यारे तो भगवान नो एक अखंड चिंतवन करवो तो भगवान ना मार्ग थके पड़े नहीं। पछी वळी श्रीजी महाराज प्रश्न पूछो जे जे भगवान नो महिमा अतिशय समझतो होय तेने करीने एम जाने जे गमे तेटला पाप कर्या होया ने जो भगवान नु एक नाम लीधु होया तो सर्वे पाप बळी ने भस्म थई जाया एवो महात्मा समझतो होया तेने केवी रीते समझे जरे धर्म माती डगाय नहीं। पछी मुक्तानंद स्वामी
ये प्रश्न नो उत्तर करवा मंडो पण थयो नहीं। पछी श्रीजी महाराज बोल्या जे भगवान नो महिमा अतिशय जानतो होय तेने तो आवी रीते समझाय क्यारे धर्म मा रहवाय जे मारे तो अखंड भगवान नो चिंतन करीने एकांतिक भक्त थवो छे अने जो काम क्रोध लोभादिक विकार ने विषय मारी वृत्ति जशे तो मारे भगवान ना चिंतन मां एटलो विक्षेप थशे। एम जानी ने कुमार्ग छकी अतिशे ज डरतो रहे अने अधर्म ने विषे कोई काले प्रवर्ते ज नहीं एवी रीते समझे तो भगवान नु महात्मा अतिशय समझतो होय तो पण धर्म माथी कोई काले पड़े नहीं अने भगवान नु जे अखंड चिंतन थवो ए काई थोड़ी वात नथी। भगवान नु चिंतन करता करता जो देह मुके तो ते अति मोटी पदवी ने पामे छे। सजे महाराज एमनो नित्य विधि कई करे एना दर्शन करवा बधाय साधु भेगा मळे। सजे महाराज जाग्या न होय ते पहला ब्रह्मानंद मुनि निष्कुलानंद मुनि मुक्त मुनि ए गायन शरी महाराज सभा में पधारवाना होय त्यारे पार्षदो बधा तैयार थई गया छड़ी पोकारे। शरी महाराज जयरे बाहर निकले त्यारे बधाए दर्शन करवा हाथ जोड़ीने उभा होय शरी महाराज सभा में पधारे। एने बेसवानुं जे आसन होय त्यति पवित्र में पवित्र होय श्रेष्ठ में श्रेष्ठ होय शणगारेलू होय एना पर भगवान बिराजे અને સંતો શ્રી મહારાજ જયારે સભામાં બેરાજે ત્યારે મુક્તાનંદ મુનિ આદિ મુનિઓ કીર્તન આલાપો કરે। શ્રાવણ મહિનો છે એટલે મલ્લાર રાગના કીર્તન ગાય છે અને કીર્તન ગાય એટલે વરસાદ પણ પડે અને એવું ગાય તો થંભી પણ એ ત્રણ લોકમયનો નાદ જતો। શ્રી મહારાજ સભામાં પધારે ત્યારે એ પોતે એમ કે તમે સામસામા પ્રશ્ન ઉત્તર કરો। એ પ્રશ્ન ઉત્તર કરવાની જે પ્રથા છે એ ભગવાન સ્વામિનારાયણે આ બ્રહ્માંડમાં શરૂ કરેલી છે, આગળ આવા ઇતિહાસ બનેલા નથી। એ પ્રશ્ન કરે તેના મનમાં શું છે અને સામે ઉત્તર આપ્યો તે કેટલું જાણે છે એ કરે, પછી પોતે પ્રશ્ન પૂછે પરમહંસોને તો એ કેટલું સમજી શકે છે અને કેટલું સમજી શક્યા નથી એ પોતે જાણે અને પછી પોતે ઉત્તર કરે। ભગવાન સ્વામિનારાયણ સભામાં પધાર્યા છે અને મુક્ત મુનિ આદિ કીર્તન કરનારાઓને કહ્યું કે કીર્તન બંધ રાખો। એ કીર્તન બંધ કેમ રાખવાના, જે વાત કહેશે એના સમાન કોઈ વસ્તુ નહીં એટલે બંધ રખાવશે। હવે પરમેશ્વરની વાત કરીએ, પરમેશ્વર એ પોતે જ છે। ભગવાન સ્વામિનારાયણ કહે છે પરમેશ્વરની વાત કરીએ અને ભગવાન સ્વામિનારાયણ જે બોલે એનું શાસ્ત્ર પાછળ જોડે ને જોડે બનતું જાય, શાસ્ત્રનો અર્થ એવો સિદ્ધો થાય કે ખોટી વસ્તુ કાપ એનું નામ શાસ્ત્રો કહેવાય છે। અને જે શાસ્ત્રો કંઈ કાપી શકે નહીં એ ખાલી વાણીઓના અલાપ છે,
भगवान स्वामीनारायण कहे के शास्त्र जे छे त्यारे शास्त्र वगरनू चलाय नहीं। अत्यारे कोई ने रोड हरखे मार्गे ने योग्य स्थाने जवो होय तो एने बोर्ड वाचा सिवाय जवाय ज नहीं। एम नम हाकी मेले केनु केज नु बूरे एम शास्त्र ना वचन वगर आगल जवाय नहीं। शास्त्र वगर नु जे चाले छे ए मनमुखी छे, मन ने एने मुख्य बनावे अने चाले ए कोई दाड़ो मेल पड़तो नथी। ले भगवान शास्त्र बार कई नहीं बोले અને એમાં કયું હોય એ જ થાય, બીજું થાય નહીં, એને શાસ્ત્ર કહેવાય છે। અને જે માણસોએ કર્યા છે લખાણો એ એમાંથી કાંઈ નીકળતો નથી, એને શ્રેષ્ઠ માણસોએ થોથા કહ્યા છે। થોથા શું? એમાં ફળું નથી, એકલું મારે તો એ ભીતમાં ચોટતું નથી। એ શબ્દ કોઈને આ બ્રહ્માંડમાં ચોટતા નથી, લખનારને કે વાંચનારને કે સમજનારને એ થોથું ચોટતું જ નથી, એ પાછા આવે છે। ભગવાન સ્વામિનારાયણ પર સભામાં કહેશે કે શાસ્ત્ર પ્રમાણે ભક્તિ કરતો હોય, અત્યારે તમે શ્રીજી મહારાજે કહ્યું એ પ્રમાણે ભક્તિ કરો તેના જામીન શ્રીજી મહારાજ થાય, અને તમારી મેં તે કરો એના જામીન નહીં, જામીન નહીં। ભગવાન સ્વામિનારાયણ કે છે એવો આપતકાળ આવે તો ધર્મ રાખવા જાય તો ભક્તિ જાય, ભક્તિ રાખવા જાય ધર્મ જાય। એમના વખતમાં ભગવાન સ્વામિનારાયણે કયું પાળવા ગયા તેને આપતકાળ આવેલો છે, જેલમાં પુરાયેલા છે, નાક કાન કાપી નાખવાનું કહ્યું છે। હવે ભક્તિ રાખવા જાય તો ધર્મનો કોઈ કામ થઈ શકે? જે શ્રીજી મહારાજ જોડે પાર્ષદ હતા એ કેમ રહેતા, એ લડાઈ કરતા આવે, એમાં ક્યાં ભક્તિ આવે છે? સાધુઓ મંદિર કરવા જાય એમાં ઉપાધિઓ હતા, એક ગામમાં સંતો મંદિર કરવા ગયા, ગામના આગેવાનો સ્વામિનારાયણનું મંદિર થવા દે નહીં, એટલી ઉપાધિઓ રહી, હવે આમાં ભક્તિ ક્યાંથી થાય? કારણ એ ધર્મની સાધના છે, એમાં બેસીને લોક ભજન કરશે, એમાં બેસીને ભગવાનને યાદ કરશે। ત્યારે સંતોએ એવો પ્રયોગ કર્યો કે દેવતાઓએ રક્ષણ કર્યું અને જે માણસો મંદિરને પૂરવા આવ્યા અને હેરાન કરતા હતા એને દેવોએ માર્યા, ત્યાર પછી મંદિર કરવા, આ બધી બનાવ બનેલો છે। એટલે આપતકાળ આવે ત્યારે ભગવાન સ્વામિનારાયણે કહ્યું, ત્યારે બ્રહ્માનંદજી સભામાં હાજર હતા, એણે કહ્યું હે ભગવાન તમે જે કહો તેમ કરું, ભગવાન અને તમે ભક્તિ રાખે જો રાજી હો તો ભક્તિ કરીએ, તમે ધર્મ રાખે રાજી હો ધર્મ રાખો। ત્યારે ભગવાન કહે છે એ તો હું હાજર હોઉં ત્યારે એ વસ્તુ બંધ બેસે, પણ હું આ પૃથ્વી ઉપરથી અંતરધ્યાન થઈ અને મારા અક્ષરધામમાં જ્યારે હું જાઉં, મારું દેહ આ પૃથ્વી પર ન હોય તો તમે શું કરશો? એ ભગવાન સ્વામિનારાયણે બ્રહ્માનંદને કહ્યું, આ મેળ નહીં પડ્યા, નહીં બ્રહ્માનંદ સ્વામીથી એ પ્રશ્નનો ઉત્તરનો મેળ પડે, નહીં મુક્તાનંદ સ્વામીથી મેળ પડે, અને કદાચ જાણતા હોય પણ સંપૂર્ણ જાણવા માટે ભગવાનને પ્રાર્થના કરે કે ભગવાન આપ ઉત્તર કરો, એટલે સંપૂર્ણપણે જાણી। સ્વામિનારાયણ ભગવાન એ પ્રશ્નનો ઉત્તર એ જ કરે તો જ એ થવાનો છે, કારણ કે ભગવાન પૃથ્વી ઉપરથી અંતરધ્યાન થયા પછી જે રહ્યું એ પોતે સમજાવશે તો જ મેળ બેસશે। ભગવાન સ્વામિનારાયણ કહે છે આપતકાળ, આપત એટલે કોઈ વસ્તુની પત ન રહે, કોઈ વિશ્વાસ ન કરે, કોઈની પડખે ન રહે, ત્યારે શું કરવું? એનો ઉપાય કહે છે સ્વામિનારાયણ ભગવાન એકલાનું સ્મરણ કરવું, અખંડ કરવું,
એને ખંડિત થવા નથી. જેમ આપણે શરીરમાં અનાર છે તે થોડુંક થઈ રહ્યો તરત નાખી દે, થોડુંક થઈ રહ્યો નાખી દે, એ અખંડ રહે છે એટલે શરીર સારું ચાલે છે. તમે એક ફેરે ધરાયને ખાઓ અને પછી પંદર દાડા છોડી દો તો બધું ખલાસ થયું. આગળ ઘણું કર્યું પણ એ ખલાસ થઈ ગયું, હવે શરીર કામ નહીં આપે. એ રોજનો રોજ જ જોઈ. એમ ભગવાન સ્વામિનારાયણનું અખંડ સ્મરણ, હવે અખંડ સ્મરણ જે કહ્યું એનાથી જ બધા યોગ ફિટ થાય, અને સ્મરણથી એને આત્માની અંદર જે કંઈ કહેવાનું હોય એ ભગવાન કરી આપે. અને એ તમે સ્મરણ કરો તે હજારો માણસ ઉપર એની અસર થાય. જેમ ગોપાળાનંદ સ્વામી અખંડ ભગવાનનું સ્મરણ કરતા તો એની હજારો માણસો પર રાજાઓ પર અસર થતી, એ સ્મરણમાં છે. સ્મરણ, અખંડ સ્મરણ એટલે સ્વામિનારાયણનું સ્મરણ કરવું અને એનો આકાર જો, એના વચન જોવા, એમાં ચોંટવું, એને અખંડ સ્મરણ કહેવાય છે. મોટા સંતોએ કહ્યું છે કે છોકરાને કંઈ ભય આવે તો એની માના ગળે બાજી જાય. એમ કંઈ પણ તમને ભય આવે તો સંતો કહે છે એક સ્વામિનારાયણને ઝાલી લેજો. એથી હારો ઉપાય આ બ્રહ્માંડમાં કોઈ પાસે નથી. અખંડ ચિંતન થાય, ચિત્તમાં જે આવે અખંડ, નન સંતો ને કંઈ પણ વસ્તુ નડી નહીં, એનું કારણ એ અખંડ ચિંતન કરતા, એટલે એને નડવા દેતા નહીં. ચિંતન બંધ પડ્યું એટલે ભગવાનનો જોગ એને બંધ પડ્યો. સંતો જ્યાં જાય ત્યાં વિજય કરીને પાછા આવતાનું કારણ શું હતું કે એને ચિંતન હતું. એક ગામમાં એક અમલદાર મંદિર થવા દેતા નહોતા, ને મોટા સંત ત્યાં ગયા અખંડ સ્મરણ કરતા હતા કે હરિભક્તોએ કહ્યું સ્વામી મંદિર નહીં થાય એ અધિકારી મંદિર થવા દેતા નથી. કઈ વાંધો નહીં, સવારમાં નાહી ધોઈ પૂજા કરીને અમલદારને ઘેર ગયા કે જીવવું છે કે મરવું છે, એ શેને આધારે કીધું? એ ભગવાન સ્વામિનારાયણના પ્રતાપને જાણે છે કે આને ઉઠાવી પણ. પછી એની ભય હતી, એ દૂરથી કરગરી કે સ્વામી માફ કરો, તમે એના પર કૃપા કરો. અને ભાઈએ પતિને કહ્યું ના કે તું મંદિર કરવાની આજ્ઞા આપી દે અને મંદિરમાં મદદ કર. ત્યારે સ્વામી ઘેર આવે પણ એ સ્મરણને પ્રતાપ. ભગવાન સ્વામિનારાયણ આપતકાળ આવે અને તમે સ્મરણ કરો છો એટલે નહીતર આપતકાળમાં માણસ પરમેશ્વરને મૂકી દે, એ વાંધા છે. અને એ મન એને સમજાવે કે તું આ ભગવાનનો ભગત છો તો આવો આપતકાળ આવ્યો એટલે તું એ ભગવાન નથી એટલે મૂકી દે. એ મન કેમ પછી કરે, સ્વામિનારાયણ કેમ નહીં? એ કર્યું જ છે, બહુ લોકોએ મૂકી દીધેલા જ છે. ત્યારે ભગવાન સ્વામિનારાયણ કહે છે અખંડ સ્મરણ કરી ભગવાનના માર્ગમાંથી પડતો નથી, એ પડવા દે નહીં ભગવાને. ત્યારે અખંડ જે ચિંતન છે એનાથી બધા શુભ યોગ જળવાય. અને પેલો પરમેશ્વરને છોડી દે તો આપતકાળ ખસે નહીં. અખંડ જે સ્મરણ થયું એ બહુ જ કિંમતી ગણાય છે. જેણે જેણે પૂર્વે પણ કઈ કઈ આપતકાળ આવ્યો અને જયારે ભગવાનનું સ્મરણ કર્યું છે એનો તેમાં પણ રક્ષણ મળેલું છે. અત્યારે કઈ આપતકાળ આવે અને તમે કોઈને બોલાવો તો એ મદદગાર થાય, પણ તમે કોઈને બોલાવો જ નહીં એટલે આપતકાળ ખસે નહીં. કે જે થવું છે થશે, ભાગ્યમાં લખ્યું એમ થાય, થવાનું હોય તેમ થાય, તો કોઈ એમાં મદદ નહીં કરે. ભગવાન સ્વામિનારાયણ કહે છે એ સંતોને હરિભક્તો હું આ પૃથ્વી ઉપર અંતર ધ્યાન થઈશ ત્યાર પછી તમારે આ વાતનું કાયમ ધ્યાન રાખવા. અત્યારે આ વસ્તુ અત્યારે આનાથી જ ઉકેલ થાય. અત્યારે શરીરમાંનું જે અખંડ સ્મરણ કરે છે, થોડું ઘણું કરે છે, ત્યાં ભગવાને રક્ષા કરેલી છે.
અને અત્યારે આ લાઈનમાં જ જવું પડે. અત્યારે જે માણસ ઘરમાં બેસીને ભગવાન સ્વામિનારાયણનો માળા ફેરવે છે, દર્શન કરે છે, ચિંતન કરે છે, એને હાર પહેરાવે છે, એ ઘરમાં ભગવાનનો વાસ થઈને એની શક્તિ દ્વારા એ કામ થયા કરે. એટલે સ્મરણ છે એ ઘણું દુર્લભ છે. અને શ્રી મહારાજે એમના વખતમાં અખંડ ચિંતન કરાયું, એ સંસ્કારો હજારો જીવો ઉપર પડ્યા. એના હાથ સૂતા હોય પરમાંશો તો હાથ બે હલ્યા કરે, તે તો માળા ફેરવે. એનો કંઠ હલ્યા કરે, સ્વામિનારાયણ સામે સુઈ ગયા હોય ચાલ્યા કરે, ત્યારે એને પૂરી રક્ષા મળે છે. જેમ સૂર્ય ઉગ્યા વગરનું અંધારું જાય જ નહીં, ગમે એટલો પ્રયત્ન કરે, ગમે એટલા દીવા કરે, ગમે એટલું કરે, પણ સમગ્ર બ્રહ્માંડમાં અજવાળો સૂર્ય વગર થાય જ નહીં. એમ ભગવાન સ્વામિનારાયણના સ્મરણથી ભગવાને આત્માની અંદર શું કરવું, બહાર શું કરવું, એની કોઈ પણ શક્તિ કામે લાગી જાય. આનું આમ કરે તો ઉકેલ થાય, તેનો એની મારફતે ઉકેલ થાય. કાં તો આત્માની અંદર પ્રવેશ કરે. એક ભગત હતા, તે દર પૂર્ણિમાએ ગઢપુરમાં શ્રીમાના દર્શન કરવા જાય. એમાંના પિત્રીઓ જે હતા એને એને મારી નાખો, એ લાખ શોધતા હતા. એને વિચાર કર્યો કે એ ગઢડે કાયમ જાય ત્યારે એકલો જાય છે, એને રસ્તામાં કાપી નાખો. એ જ્યારે નીકળે છે, ભગવાન એવી આકૃતિ ધારણ કરે એટલે ઘોડું આગળ જતો નથી, ભડકીને પાછું પડે. એને એમ કે કઈ છે ના, ઘોડું કેમ ચાલતું નથી. એ ઘોડા પરથી થોડા નીચે પડી ગયા અને પાછા ઘેર આવ્યા. પેલા એને મારનારા જે હતા ત્યાં બેસી રહ્યા, તેણે વિચાર કર્યો કે એના સ્વામિનારાયણ જે ભગવાન કહેવાય છે એને પાછો મોકલેલો, નહીતર આવ્યા વગરનો આ રહે જ નહીં. પછી ગઢડે જયારે ગયા છે ત્યારે ભગવાનને કહ્યું, મારે આપનું દર્શન કરવાનું નિયમ હતો, એ મારો નિયમનો ભંગ થયો. ભગવાન કે નિયમનો ભંગ તો થવાનો, પણ તારો આખો ભંગ થવાનો, એટલે હું એવો મેં રૂપ ધારણ કર્યો, તારા ઘોડાને ચાલવા ના દીધું. એ તને ખબર છે ને કે હા મહારાજ, નહીતર પાછી જ ન પડે મારું ઘોડી. ત્યારે એને ખ્યાલ આવ્યો. એટલે સ્મરણ જે છે એ શરીરને પણ શ્રેષ્ઠ રાખે, શરીરને મનને બુદ્ધિને કામને ક્રોધને કબજે કરનારું સ્મરણ, એટલે સ્મરણ કબજે જ ન થાય. ભગવાન સ્વામિનારાયણે એ બધાને સમજાયું કે હું પૃથ્વી ઉપરના હોઉં ત્યારે તમે મારું સ્મરણ કરજો, તો મારા માર્ગથી પડશો નહીં. જે જે શ્રીમાનના ધામમાં ગયા પછીથી આપત્કાળ આવ્યા અને એમાં અખંડ ચિંતન કર્યું, એ ભગવાનના દઢ ભગત થયેલા છે અને એની કથાઓ પણ છે. એટલે ભગવાન સ્વામિનારાયણે જે ઉત્તર કર્યો એ ઉત્તરનો કોઈને ખ્યાલ ના આવે. જો એ પોતે આ ઉત્તર ન કરે તો એ શું એનાથી કરવું એ કોઈને ખ્યાલ ના આવે અને એ પરમેશ્વરના માર્ગમાંથી પડી જાય. અને ગમે તેવો આપત્કાળ આવે અને જેણે જેણે સ્મરણ કર્યું છે જે રીતે એનો ઉકેલ થાય એ રીતે ભગવાને એનો ઉકેલ કર્યો છે, તે વાત આ વાતને સમજાવતું એક દ્રષ્ટાંત છે. એ ગોપાળાનંદ સ્વામી મંજુ કેશાનંદ સ્વામીને કહે છે. મંજુ કેશાનંદ સ્વામી શ્રીમાના ઐશ્વર્યને લગતા 108માં ઐશ્વર્યમાં લખે છે, પણ એક ખંભાતનો જે પ્રસંગ છે એને લખીને તરત લખે છે, એટલે ખંભાતનો વતની હોવા જોઈએ. એ જ્ઞાતિએ કિરાત છે, એનું નામ વખતસિંહ છે. એ શ્રીજી મહારાજના જે કંઈ કહેલા ધર્મો છે, વચનો છે, એને તખતથી પાળે છે.
એના સંબંધીઓ આ જાણે છે, એના સંબંધીઓએ ઘણી ઉપાધિ કરી છે, એ કેટલી કરી છે એ લખતા નથી, પણ ઉપાધિ કરી બહુ, કઈ કઈ જાતની કરી એણે, તો એ વખતની પાસેથી જાણી અને મંજુ કેશાનંદ સ્વામી લખે છે અને ગોપાળાનંદ સ્વામી એ કહ્યું. એ ગમારો ગમાર ગમ વગરના એને ગમાર શબ્દ વાપર્યો છે, એને ઘણી ઉપાધિ કરી. હવે નાતની કરી છે, વ્યવહારમાં કરી છે, શું કેટલી કરી, કઈ કરી તો થોડીક કે છે. એને મૂઠ પહેલા એ બહુ ધંધો હતો, બીજો કોઈ ધંધો જ નહીં, એટલે કોઈ દેવી ઉપર દેવ ઉપર આમ ફેરવે અને નાખીને પછી આમ નાખે કે દેવ એને પાડી દો, આ તો બહુ તો મૂઠનું તો એ મૂઠ કહેવાય છે. એટલે મુઠ્ઠીમાં દાણા ભરે અને પછી દેવને આમ ફેરવે, જાય તેરી લે એમ કરે, જરા ક્યાં હોય હવે, બહુ બીતા અને કરતાય ખરા મલીનો, એ મૂઠ કે છે. બીજી ચોટ કે છે, એટલે કઈ ચોટાડે અને હેરાન કર એટલે કરે ચોટે, એ કરતા. બીજું એને શું કર્યું, એને ખાવામાં વિષ આપ્યું, એ બહુ હતું પહેલા, ઝેરનું તો બહુ જ. આટલું કરે છે પણ એ વખત શું કરે છે કે ઘનશ્યામને ભજે છે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરે છે, એના દેહને એક રંચ જેટલું કઈ થતું નથી, એ તો રહે જ નહીં. કોઈ ભગત હોય ને કો કે કાલ તારા પર મૂઠ નાખું, એ ભગત હોય તો ઊંઘે નહીં, એ બીક છે બહુ, કાલ તેરા ક્યાં કરું દેખ, એમાં સંસાર એને આવાને વશ થયો હતો. કેમ જ કરતા, કારણ કે બીજું આગળ હતું નહીં, પરમેશ્વર આ જતા નરા. ત્યારે મંજુ કેશાનંદ સ્વામી કે છે એને મારી નાખવા માટે માણસો તૈયાર કર્યા વખતસિંહના કુટુંબીઓ, એ કેમ મારી નાખો કે સ્વામિનારાયણના વચન પ્રમાણે સત્સંગ કરે છે અને પેણે એ કઈ છે નહીં. જે હરિભક્તોને હદ વગરની ઉપાધિ આવી, હામે હાવ કોરોનરો વર્ગ હતો એટલે એને ઘર આવી. અત્યારે એકલો હોય અને હામે 20 જણા મળ્યા હોય તો એકલાને પાડી દે, પણ 20 જણા હોય ને સામે એક નબળો આવ્યો હોય તો એ પેલો પડીને ભાગી જાય. અત્યારે એ થયું, અત્યારે કોઈ નામ ન દે, અત્યારે સ્વામિનારાયણ ભગવાનના કરોડો આશ્રિત થયા એટલે અત્યારે જલ્દી નામ ન દે. રાત ચલાવનારા પણ જાણે છે અત્યારે. ત્યારે ભગવાન સ્વામિનારાયણ એ વખત સિંહનું રક્ષણ કરે છે, હવે એ મારા તૈયાર કરશે, એટલે તીક્ષ્ણ હથિયારોથી એને કાપી નાખવા મારાઓ તૈયાર થયા અને વખત સિંહ ઉપર ઘા કરે છે, તરવારનો બંદૂકનો ખંજરનો ઘા કરે છે, પણ વખત સિંહના શરીરે ઘા વાગતો નથી. આ દુનિયામાં કોઈ સાંભળેલું ને ઘા ન વાગે, વાગે જ. પણ અહીંયા ગોપાળાનંદ સ્વામી કે છે એ કેવો ભગત છે, એને ઘા નથી વાગવા ભગવાન દેતા એના શરીરને, નહીતર આ બને નહીં. આપણે ગમે તેવો ભગત હોય, ચપ્પુ વાગ્યું તો લો નીકળે પટ દે ને, ઘાની તો વાત જ ક્યાં છે. એક આમ તો કાંટો વાગ્યો હોય તો ઓ બાપેલા હોહારો નીકળ્યો, ભગત હોય તોય. આને આવા કરપીન હથિયારોથી ઘા કરે વાગતું નથી, એનું શરીર વજ્ર જેવું બનાવે. એ કયા કયા હથિયારો માર્યા એ વખતસિંહ કહે છે, એ સ્વામી એમણે જે હથિયારો જે છે, બરશી બંદૂક ગોળી મારી લે એ વાગતી નથી. આ દુનિયામાં આવું કોઈ સાંભળેલું નહીં, આ કોઈનાથી બને એ વાગતી નથી. એને એ બધા જે મારનારા ભેગા મળ્યાને મારે છે, પણ એક શરીરમાં એક રન જેટલો ઘા દાખલ થતો નથી, એ વજ્ર બનાવે છે. એ વજ્ર બનાવવાનું કારણ શું, તો કે ભગવાન સ્વામિનારાયણ એ વખત છે નહીં.
વખત છે એનું જે રક્ષણ થાય છે એ સ્વામિનારાયણ સ્વામિનારાયણ અખંડ ભજે છે તે. ત્યારે એમાં પ્રહલાદજીનું દ્રષ્ટાંત આપ્યું, પ્રહલાદજીએ જેમ ભજન કર્યું ત્યારે એને કંઈ વાગ્યું નહીં એ વસ્તુ આમાં લાવ્યા. તો એ પ્રહલાદજી જેવો કરો ને આ ભગત, તો એ પ્રહલાદજીને યાદ કરવા કા વખત છે એને યાદ કરવા એને કંઈ થતું નથી. એ મંજુ કેશાનંદ સ્વામી કે છે, તો વો તિન કે તન મે કછો ઘાવ ન લાગ્યા એ શ્રી સહજાનંદ સ્વામીની ભક્ત લખ્યો લખી રખી તે. એણે કહ્યું છે કે મારા ભક્તને દુઃખ આવે એ મને આવે એ પણ આમાં લાવે છે, એની ટેક છે. મારા ભક્તને જે દુઃખ આવવાનું હોય એ મને પ્રાપ્ત, એ પ્રાપ્ત શું થાય એ લઈ એ દુઃખી થાય અને પેલા સુખી કરે. એ વખત શ્રીનું ભગવાને રક્ષણ કર્યું, ઘાવ લાગ્યા નહીં. એનું કારણ શું છે કે અખંડ ભગવાન સ્વામિનારાયણનું સ્મરણ વખત શ્રી કરે છે. જો એને સ્મરણ છોડી દીધું હોત તો ભગવાન એને છોડી એટલે પડ્યો નહીં અને અતિ ઉત્તમ ભગત થયા. ગોપાળાનંદ સ્વામી આ વાત જાણી અને મંજુ કેશાન સ્વામીને કહીને મંજુ કેશાન સ્વામી લખી. એ વખત સિંહ એ કહેલું કે મને સદીમાં આવા તો ઘણા પરચા પૂર્યા છે, તો સ્વામી કહે છે હું એક જ લખું છું, એને બીજા ઘણા પૂર્યા છે એટલે બધા હું કેટલાક લખું એ પણ પોતે કહે છે, પણ મૂળ એનું કારણ એ સ્મરણ કરે છે તે છે. અત્યારે જેમ આપણા શરીરને અન્ન પાણી જોઈએ, જો મોઢેથી બંધ થાય તો કાણું પાડીને પણ એમાં દાખલ કરે એનાથી જ જીવાય. જો એ અન્ન પાણી છોડી દે ન નાખે તો એનું મૃત્યુ જ થઈ જાય, એને ચલવવાનું બીજું સાધન જ નથી અંદર. આ બે જ વસ્તુ છે. ભગવાન સ્વામિનારાયણે જે અખંડ ચિંતવન કરવાનું કહ્યું એ કોણે કર્યું એના દ્રષ્ટાંત રૂપે વખત સિંહને યાદ રાખવાના, એનાથી આપણને ખ્યાલ આવે કે સ્વામિનારાયણ ભગવાન આવું કરી શકે છે એ સ્મરણને કારણે થાય છે એ આનો ખ્યાલ આવે. ભગવાન સ્વામિનારાયણે જે આપત્કાળનો ઉકેલ કર્યો સ્મરણથી, એટલે આપણે જ્યારે જ્યારે કોઈ પણ આપત્કાળ આવે ત્યારે એ આપત્કાળમાંથી બચાવનારા ભગવાન છે, અને સ્વામિનારાયણનું અખંડ સ્મરણ કરો તો એ આપત્કાળ જતો રહેવાનો છે. અને જગતમાં આપત્કાળ આવે ત્યારે ઓય ઓય, ઓ બામા, ઓ બાપા, ઓ કાકા, કઈ વળે નહીં. કાકો હોય તણ ગાવ અને અહીં અને હંભારે, કાકો ખાટલામાં હૂતો હોય અને નારાડ્યો પાડે, એમાં કઈ બનતું નથી અને હા હોય ખલાસ થઈ જાય. ભગવાન સ્વામિનારાયણ સભામાં પરમહંસોને પ્રશ્ન પૂછે છે, મારો જે મહિમા છે અતિ સમજતો હોય, મહિમા એટલે એની મોટપનો જ કંઈ પાર નથી, એ સમજતો હોય અને એમ જાણે પણ ખરો, ગમે એટલું પાપ, પાપ એટલે જીવની સાથે અથડામણ કંઈ કરેલી હોય એને પાપ કહેવાય, ગમે એટલા પાપ કર્યા હોય. સ્વામિનારાયણ ભગવાન કહે છે મારું એક નામ લે તો એ પાપમાંથી છૂટી જાય, એને ભસ્મ કરી નાખે એક નામ જ. જેમ લાખ મણ દારૂનો ઢગલો હોય એને એક દિવાળી સાફ કરી નાખે. ભગવાન સ્વામિનારાયણે પોતે કહ્યું છે એટલે એ નામનો એટલો મહિમા નંદ સંતોએ લખ્યો છે, મુક્તાનંદ સ્વામીએ લખેલો છે, બ્રહ્માનંદ સ્વામીએ લખેલો છે, નિષ્કુળાનંદ સ્વામીએ તો બહુ લખેલો કે સ્વામિનારાયણ નામ લેશે અક્ષરધામમાં જશે. સ્વામિનારાયણ સંબંધી કોઈ કાવ્ય કીર્તન હોય એ સાંભળશે, એનું કલ્યાણ થશે. એમ સ્વામિનારાયણ ભગવાન પુરુષોત્તમ નારાયણ હોવાને કારણે સ્વામિનારાયણ એવું નામનો ઉચ્ચારણ થાય તો એ પાપ તો જાણે બાળીને ભસ્મ કરી દેશે. અત્યારે જે માણસો
સદીમાનું બાઈ ભાઈ સંત હરિભક્તો જે સ્મરણ કરે છે એ ઘણા જ પવિત્રો મનાય છે. એ પાપ એનું બળી ગયું છે એટલે એ ભગવાનનું સ્મરણ કરે છે. એ પાપ પાપ જે આત્મા જે છે જ્યાં ત્યાં જીવમાં ચોટેલો છે ત્યાંથી પાપ આવે છે. પાપ એટલે કઈ સુખ જ નહીં. ભગવાન સ્વામિનારાયણ એની મોટપ પ્રમાણે કોઈ એક દાતણ એની મોટપ એટલી છે કોઈ દાતણ આપ્યું હોય તો એને તારે શું જોઈશ કે અંતકાળે ખબર રાખજો ભગવાન લેવા ગયેલા છે. એની મોટપ છે. એની મોટપ એની ભાષામાં કોઈને સમજણ પડે નહીં. હવે અનંત કોટી આવા બ્રહ્માંડ આવે આવું આવડા આ બ્રહ્માંડ એવા અનંત કોટી બ્રહ્માંડ એના પતિ સ્વામિનારાયણ હવે આ જીવને શે મનાય. એની કોઈ પણ મોટપ બંધ બેસાઈ નથી આ જીવને એટલે એની મોટપ છે. એક માણસ એની પાસે કોઈ સામાન્ય માણસ હોય ને ગાયન કરે એની પાસે એમાં એને પાઘડી આપી દે જામો આપી દે દહ તોલા હોનું આપી દે આપણી પાસે ગાયો શું મળે પાસે બાજરો મળે અને પાસે જ નહીં કાંઈ એટલે એની મોટપ બહુ એને કાંઈ પણ નહીં એટલી એની મોટપ છે. સંતો અને ભગવાને વિચરણ કરતા એમાં ગામમાં ગયા ત્યારે સંતો કે ભગવાન જમવાનું કંઈ હોય તો સારું અત્યારે. ભગવાન ગામમાં ગયા એમાં એક માણસ હતો મોટું ઘર હતું એમાં જાજા માણસો હતા તે રોટલાનો થડકલો કરેલો રોટલીનો. ભગવાન જાતે જઈ રોટલીનો આખો થડકલો લઈને દોટ મેલી તો પેલા ગરધણી પાછળ પડ્યા એ સંતોને જમાડ્યા અને ગરધણીને શરીરમાં બળતરા મૂકી પછી એ જેના રોટલા હતા એને દંડુત કર્યા પ્રણામ કર્યા ભગવાન બીજું તો કાંઈ નહીં પણ તમે અમારું જમ્યા એનું તો કંઈક કરો આ બળતરા ઉપડી છે. એ શાંત થઈ અને જે મારવા દોડ્યા હતા એ બે સાધુ થયા અને આપણે મારામારી થઈ હોય તો કોર્ટમાં શરૂઆત તરત જ. એની મોટપ જ પાર વગરની. ભગવાન સ્વામિનારાયણ બેઠા હોય એની જ્યાં નજર જાય એ ક્યાં ગઈ. આમ 24 કલાક એનું ધ્યાન એની મોટપ જ પાર વગર. ભગવાન સ્વામિનારાયણ શું કે છે એમને કહેવું છે શું એમાં જો નરી મોટપ જાણશે અને એક નામ લે. અત્યારે આ વાઘ છે સિંહ એ આખો દાડો ખાખા ના કરે એ તો બકરું છે કૂતરું છે ઉંદરડા ખાખા કરે અને એમાં કઈ હોય નહીં. આ હુતો જ હોય લાંબો અને એક બચકું ભરે તો આખું બકરું ઉઠાવી દે પછી નહી અને કૂતરાને ભૂખ લાગે ડાંસક્યા માર્યા કરે બીજા ડાંસક્યા માર્યા કરે. એમાં નંદ સંતોએ સમજાયું કે આ કૂતરાની પેટ જ્યાં ત્યાં બચકા નહીં ભરતા કશું પેટ ભરાવો નથી આ વાઘના જેવો કોઠો બનાવો. એક વખત સવારમાં ઉઠીને સ્વામિનારાયણ બહુ થઈ પડ્યું શું કરવા તમે આ કરો છો. ત્યારે ભગવાને પોતે મોટપ કહી છે એટલે નંદ સંતોએ લખી છે અને જોઈશ. જે બધાને મોટપ મળે છે એ સ્વામિનારાયણના રાખવાને કારણે મોટપ નહીં કોઈ જેને જેને મોટેપ મળી એ પુરુષોત્તમના યોગથી મળી અને એની મોટેપ આખા બ્રહ્માંડમાં ફેલાયેલી છે. એટલે ભગવાન સ્વામિનારાયણ કે છે હવે એક નામ લે તો બાળીને ભસ્મ થઈ જાય અને એમાં શું એ સમજાવે છે એનાથી બીજું કઈ નહીં થાય. જેમ બ્રાહ્મણ હોય એની જ્ઞાતિ શ્રેષ્ઠ ગણાય પણ જો કઈ ભણશે નહીં એને ડોબા ચારવા પડે કઈ ભણ્યો નથી એટલે કશે. ભગવાન સ્વામિનારાયણ કે આવું મહાત્મા સમજતો હોય એનાથી એ શું સમજે તો ધર્મમાંથી ડગાય નહીંતર શું કરે ગમે તે કર્યા કરે પેલું નામ લે
એટલે પહેલો બંધ બેસી ગયો. ભગવાન સામે આ જે ભગવાને પ્રશ્ન પૂછ્યો છે એ કોઈનાથી ઉકલેવો નથી, કારણ કે અહીંયા બધા નામનું લખ્યું છે, એકલે નહીં પતે, એમાંથી બીજો નહીં થાય. ત્યારે ભગવાન સ્વામિનારાયણ કહે છે એ ધર્મમાંથી દગાય નહીં. પહેલો ગમે તેવો પાપી હોય ને સ્વામિનારાયણ એ જાય જમ કહે છે. એક તણખો હોય તો આખું ગામ સળગાવી દે, એમાં સ્વામિનારાયણ નામ છે એ એટલું કામ કરે છે. કોઈ પણ માણસ કઈ પણ ન કરે ને એકલું જ હવારમાં બોલે જય સ્વામિનારાયણાય નમો નમઃ, ભગવાન કે તારું કલ્યાણ થાવ, એક જ નામ લે તો પણ ઘણું છે. ધર્મમાંથી ડગાય નહીં એટલે ભગવાન જે કહે છે એમાંથી ડગાય નહીં, પેલો ડગે. ત્યારે ભગવાને આ પ્રશ્ન કર્યો મુક્તાનંદ સ્વામીએ ઉત્તર કરવા લાગ્યા. એણે કહ્યો કે આમ કરે ધર્મમાં રહેવાય, આમ કરે તે રહેવાય, નામ લે તમારું આમ રહેવાય, એ બધી વાત એમણે કહી છે. એમણે શું કહ્યું એ એમાં લખેલું નથી, પણ પ્રયાસ કર્યો. મુક્તાનંદ સ્વામીએ જે કહ્યું તે ભગવાને સાંભળ્યું, પણ એ પ્રશ્નનો જે રીતે ઉકેલ થવો જોઈએ એ થયો નહીં, એમ થાય પણ નહીં. પછી શ્રીજી મહારાજ પોતે હવે કહે છે એ શું સમજાવે, પેલો બીજો આગળ કઈ જાય નહીં. રાજાનો છોકરો હોય એ જો કઈ શીખે નહીં તો એ કઈ આગળ જાય નહીં, કઈ કરી શકે નહીં. એમ ભગવાન સ્વામિનારાયણ કહે છે એમ સમજે તો ધર્મમાં રહેવાય. શેનાથી રહેવાય? તો કે સ્વામિનારાયણ ભગવાનનું અખંડ ચિંતન કરે તો જ ધર્મમાં રહેવાય, પેલું ધર્મમાં ન રહેવાય. હવે ચિંતન કર્યું પરમેશ્વરનું, એટલે ભગવાને એનું ચિંતન કર્યું અને મારે શું કરવું એ ગોઠવણી કરી. નંદ સંતોએ ચિંતન વિશે અખંડ ચિંતન આઠો જામ તેરી રટના લાગી આઠો જામરે, એ કેમ એને કર્યું એ તારે એ બનશે. એ ચિંતન કર્યું એટલે એનો આત્મા ભગવાનના યોગવાળો થઈ ગયો. ભગવાને એમાં સામે દ્રષ્ટિ મૂકી. ગઢપુરવાસી એટલે દાદા ખાચર અને એમની બહેનોનો કુટુંબ પરિવાર એ નામ લઈ લે કરતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ, ત્યારે એ શ્રેષ્ઠ. એટલું નામ લે અખંડ ચિંતન કરે સ્વામિનારાયણ, એ ચિંતન કર્યું ત્યારે ભગવાને એનું ચિંતન કર્યું અને એમાં બધા યોગ જોડે, ચિંતન કરે એમાં જ જોડે. ભગવાન સ્વામિનારાયણ કે છે ચિંતન કરે તો શું થાય? તો કે એકાંતિક ભગત થાય. એકાંતિક એટલે શું? શ્રી મહારાજે કહેલા તમામ વચનો એને યાદ રહે. ચિંતવન છે એટલે ચિંતવન કરે એટલે તમે ફવારમાં ઉઠીને સ્વામિનારાયણનું ચિંતવન જો કરો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ તરત એના વચન યાદ આવે કે ભગવાને સવારમાં ઉઠીને એની મૂર્તિ સંભાળવાની. પણ ચિંતવન એટલે નહીં, હવારમાં ઉઠીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ ચિંતન કરો એટલે તરત જ એના વચન યાદ આવે. કોઈ ગામે તમારે જવાનું ચિંતન કરો તો હગા બધા જ તમને હામે ભટકાય મનમાં કે આ ઠેકાણે જવું છે, આ ઠેકાણે ઉતરવું, એ તમે ચિંતન કર્યું એટલે હામે આવીને ઉભું રહે બધું. એ ચિંતન છે ભગવાન સ્વામિનારાયણનું ચિંતન જે છે. જેટલા સ્વામિનારાયણના વચન એ ચિંતન કરે તો જ યાદ રહે. એટલે ભગવાનને બતાવેલો જે વચનોમાં ધર્મ છે એને તરત જ યાદ આવે કે આ એને કહ્યું છે. એમણે કયું જ્ઞાન કેવી જાતનું કહ્યું છે એ તમને ચિંતનથી જ યાદ આવે, નહીં તો નહીં.
કે હું પુરુષોત્તમ નારાયણ છું, અક્ષરધામ નો પતિ છું, હું તમારો રૂઢ, એવા એના હજારો વચનો છે એ બધા તમને યાદ આવે એ ચિંતવનને કારણે. તમને રાગ મટે કે અહીં રહેવાનું છે નહીં, જવાનું ભગવાન ત્યાં છે, એટલે આ એ તમને વધે એમના ચિંતવનથી જ વધે. અને એમનું સ્મરણ કરવું, પ્રદક્ષિણા કરવી, દંડવત કરવા, એમને સ્નાન કરાવવું, એમને બહાર પહેરાવો, જે કંઈ કરો તે એના ચિંતવનથી જ એ બધું પ્રાપ્ત થાય. ચિંતવન ગયું એટલે ખલાસ, ચિંતવન થવું જોઈએ એને ચિંતવન કહે છે. નન સંતો ચિંતવન કરતા એક પણ વચન શ્રીમાંનો ભૂલતા નહીં, આ જ કહ્યું છે. પેલું ચિંતવન નહીં એટલે વચન જતું રહે, વચન જતું રહે એટલે કઈ રહ્યું નહીં, એ ચિંતવનનો મહિમા છે બહુ જ. ભગવાન સ્વામિનારાયણ પેલું નામ લેશે એનાથી આ નહીં બને, આ એમાં નહીં. ઘણા ભગત હોય ને કોઈ કે સાધુ કે આ તમે ભગત ને બીડીઓ પીવો છો, હવે બીડી શું નડવાની, પણ સ્વામિનારાયણ સામેણ કર્યું ઓછું પડે તમને, જો પેલું નથી આ ન જાય, લો બતાવો બીજો એટલે બોલતો હોય, અને બીડી શું નડવાની મને, એ કઈ આડે આવવાની છે હું જતી વખતે, આ ભાષા નીકળી શેને કારણે એ એમાં પેલું દાખલ ન થાય. મોટો અધિકારી હોય અને એનો છોકરો હોય નિહાળે ન બે એને એ એના બાપ જેવો અધિકાર પ્રાપ્ત ન થાય, એ બેસી રહી ખાય, એ ચિંતવનનો મહિમા છે. જ્યાં ચિંતવન થયું ત્યાં આ વસ્તુ યાદ રહે. ભગવાન સ્વામિનારાયણ કે છે એકાંતિક ભગત થવું, જ્યાં જ્યાં ચિંતવન કર્યું, કેટલાય હરિભક્તોનું મોઢું ચાલ ચાલ કરે સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ, એને ચિંતવન થયું છે એટલે એ ચિંતવન શેને કારણે કર્યું, તો કે ભગવાને કહ્યું છે એને કારણે કર્યું. એટલે કોઈ વસ્તુ તમે કરો એ ચિંતવનમાં આવે, ચિંતવન જતું એટલે કલા, એ ચિંતવનનો મહિમા છે. અને એ ચિંતન કને એકાંતિક ભગત થાય છે, એમાં બધા યોગ રહેશે ભગવાનના. પ્રેમાનંદ સ્વામીએ કહે છે ભગવાનના જે વચનો છે મારા આત્મામાં ઠેરાણા, અને જેના આત્મામાં ભગવાનના વચન ઠેરાતા નથી એ આત્મા છૂટતો છે, કઈ બંધ નથી એને, ઠેરાય નહીં. અત્યારે કોઈ બંધ બાંધે તો પાણી ઠેરાય, પણ બંધ જ ના હોય એટલે પાણી જતું, ઠેરાણી એમના વચનો ઠેરાણા. ગોપાળાનંદ સ્વામી ભગવાનનું જે વચન હોય તેટલું જ કરતા, એથી વધારે કઈ નહીં કરવા. ત્યારે આખો સંપ્રદાય એને યાદ કરે છે, એનું કારણ એ છે. અને ભગવાન સ્વામિનારાયણ કહે છે એ જે ચિંતવન કરે છે એને શું વિચારી કરે કે કામ, એટલે જે વાસનાઓ છે એ વાસનાઓ એમાંથી કઈ નીકળવાનું નથી. આ દિન સુધી કામમાંથી કોઈ કાઢ્યું નહીં, કોઈ ક્રોધમાંથી કાઢ્યું નહીં, લોભમાંથી કાઢ્યું નથી. બધાએ લોભ કરી કરી અને ઘડીવાર નવરા પડ્યા નહીં અને ક્યાંય ગયા નહીં અને પછી આખા ઉકળી જાય, પણ એ આમાં ગયા. હું એમાં જઈશ તો મારે ચિંતવનમાં એટલો વિક્ષેપ પડશે, અને ચિંતવન થયું નથી ને બધું યાદ રહ્યું નથી, ચિંતવન થવું જોઈએ. અત્યારે માણસો એને છોકરો પરણાવો હોય એવું ચિંતવન થવા માંડે તો એની બધી વસ્તુ એની ગોઠવા માંડે, અહીં માંડો બાંધો, અહીં આમ કરવું, લાપસી કરવી, કહાર કરવો, પાપડ કરવા, અથાણ આમ કેટલું થવા માંડે. આ ચિંતવન થાય તો કે હજુ તો 3 વર્ષ વારસે છોકરાને પરણાવવાની, કોઈ વસ્તુ કઈ ના, મઠિયું નહીં પાપડે નહીં કરવા, જો આ નક્કી થયું ચાલુ થઈ જાય બધું ચિંતવન આવી. એમ ભગવાન સ્વામિનારાયણ કે છે એ કુમાર્ગ છે. કયો કુમાર્ગ છે? જે માર્ગમાંથી કઈ મળવું જોઈએ એમાંથી મળતું નથી, નથી કામમાંથી મેળવું, નથી ક્રોધમાંથી કોઈ મેળવું, બધા ખલાસ જે કઈ હોય તે સાફ થઈ જાય. આવવું જોઈએ.
મેળવું નહીં એમાંથી કોઈ કઈ. ભગવાન સ્વામિનારાયણ કે છે એ એમ વિચારે કે હું આમાં જઈશ એટલે ચિંતનમાં વિક્ષેપ પડશે. જે આપણા સંતો એ કઈ જોયું જ નહીં, આ વસ્તુ એની પાસે જ નહીં, એ ક્યાં છે? તો કે ચિંતનમાં છે. એને ચૌર લોકનું ચિંતવન નહીં, કસાયનું ચિંતવન જ નહીં, એને એકા ચિંતવન ત્યારે યોગ્ય માર્ગે ગયા છે. અને બધા એને કહ્યું છે કે અમે આ માર્ગે જે ગયા છે એ શ્રી મારે બતાવેલો માર્ગ છે, તમે આ માર્ગે જાઓ. એ માર્ગના ભૌમિયા છે. ત્યારે ભગવાન સ્વામિનારાયણ કે છે એ કુમાર્ગ છે, એનાથી ડરતો રે કે આમાં હાક નહીં. જે આપણા હજારો સંતો હરિભક્તો ભગવાને બતાવેલો એ માર્ગે ગયા, અખંડ ચિંતન માર્ગે ગયા. જેને જેને તમે આજ યાદ કરો સત્સંગમાં એ સુમાર્ગે ગયા છે, અને જગત જેનો તિરસ્કાર કરે છે કુમાર્ગે ગયા છે. જૂની પણ ઘણા વર્ષોની પણ એ જ કથાઓ છે, કુમાર્ગે કોણ ગયું અને સુમાર્ગે કોણ ગયું. ભગવાન સ્વામિનારાયણ કે છે ભગવાનનો જે મારો જે અખંડ ચિંતન થવું તે કઈ થોડી વાત નથી, તો કહે છે એ સામાન્ય વાત નથી. જે અખંડ ચિંતન થવું એ થોડી વાત નથી, એ ભાગ્ય જ એવા માણસો તમને જોવા મળે, એ ઘણું દુર્લભ છે, એ ઘણું દુર્લભ છે. નન સંતો આમ પગ મૂકે તો એને ચિંતન સામી ના, બીજું ચિંતવન જ નહીં. ત્યારે જ્યાં જાય પગ મૂકે એટલે પૃથ્વી પવિત્ર થતી જાય. 68 તીર્થ એના તનમાં. એ કેમ એના તનમાં? તો કે એને પરમેશ્વર છે, એને કારણે બધા તીર્થોનું કારણ ભગવાન, અને ભગવાનને કારણે તીર્થો એ છોટા નહીં. જે સંતોને ભગવાનનું અખંડ ચિંતન કરે, સ્મરણ કરે, જો ન દેખાય પ્રયાસ કરે ને શ્રી મહારાજના માનસિક ચિત્રમાં ન આવે તો એના રૂવાણે રૂવાણે લોહીના ટચ્ચે આવે. આ દુનિયામાં આપણે સાંભળેલું નહીં, અને આપણે પણ જે વાત કરી છે એ સત્પુરુષોએ કરી છે અને સત્પુરુષે લખી છે, એટલે જ એ શક્ય છે. અને એમાં લક્ષ્ય રહેતું એનું ચિંતન કરતા કરતા બે ભાન થઈ પડી જતા, એને ભાન નહોતું રહેતું, ચિંતન પેલું હતું. એ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અખંડ ચિંતવના સંસ્કાર પાડ્યા, એના એકાંતિક થયા. એકાંતિકનો અર્થ શ્રી મહારાજે પોતે જ કરેલો છે. એ ચિંતવન છે, કિંમતી બહુ છે. અત્યારે તમે ચિંતવન કરો એટલે બધા યોગ શરૂ થઈ જાય. ભગવાન સ્વામિનારાયણે એ ચિંતન કરાવ્યું, એની એમણે જે ચિંતન કર્યું છે એ ભાગ્ય જ કોઈને બંધ બે. એને તો હાલતા ચાલતા ખાતા પીતા નાતા ધોતા સર્વ ક્રિયામાં ભગવાન સ્વામિનારાયણનો આકાર જો અને એના વચનમૂર્તિમાન થઈ ગયો. એ પ્રમાણે ક્રિયા કરતા એ વાત થોડી નથી. અત્યારે જે કોઈ માણસને કઈ માને છે કરે છે પણ એમાં કઈ નથી. જે ખેલ છે એ સ્વામિનારાયણ. અત્યારે જે માણસો જે કઈ દોડધોડ કરે કામ ક્રોધને લોભ માટે, કોઈ પણ મંદિરોમાં જાય, મોટાભાગના આંટા મારે, જાત જાતનું કરે, પણ મૂળે એની નજર ક્યાં છે? નજર બીજે નહીં. કોઈ કહેશે આ મૂર્તિ છે એ પ્રતાપી છે અને મેં અહીંયા માનતા રાખી ત્યારે મારે દુકાન હારી ચાલી એટલે પા ડોટમ ડોટ કરે. વળે પાછો કે મેં અહીંયા ગયો પણ કઈ મારે કઈ થયું નહીં, કો કઈ છોકરો થાય તો મેં તો ત્યાં પૈસા આપ્યા પણ થયો નહીં એટલે ત્યાં મંદિર બંધ. એ આગળ જતું જ નથી, એનું માતમ જાણતો નથી કાંઈ. એટલે એ ભગવાન સ્વામિનારાયણે એનું માતમ સમજાયું ને એમાં બધા સ્થિર થયા. જે માણસો ફારફાર કરે ઠેકાણે એ ક્યાંય સ્થિર થયેલા નથી. અત્યારે પૈસાવાળાનો છોકરોને ભણે નહીં તો આગળ એ કંઈ ભેગું નહીં કરી શકે, એ વાપર્યા કરશે, એની બહુ કિંમત નહીં. એમ ભગવાન સ્વામિનારાયણ કહે છે મારા મહાત્માનો ઉપયોગ કરશે પણ એ સારો નહીં બને.
અને એ કથા નંદ સંતોએ લખી પણ છે. નામ લીધેલું છે અને એને અવળા ધંધા કરેલા છે તોય ભગવાન લેવા ગયેલા છે, પણ એનાથી બીજું કઈ થયેલું નથી. ભગવાન સ્વામિનારાયણ કે છે, ચિંતવન કરતા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ ચિંતવન કરતા કરતા દેહ મૂકે, જેમ પાઘડી બાંધે એનો વળ છેડા પર આવી રહે, પણ છેડો જે આવ્યો ત્યારે કોઈ ગરાગ નહીં. વચમાં આપણા ગરાક, અમે તમારા હગા થઈ, અમારે તમારા હેત બહુ, આપણે ભેગા જ ખાઈ કાયમ, એ બધું છે, પણ અત્યારે હવે કોઈ નહીં. પાહે બેહી રહ્યા હોય હો બહે તો શું કેમ, હવે જાય તો સારું, ખીચડી ખાધા ભેગા થઈએ. અને પેલો હા કરતો હોય એ શું કે આ કામ હવે નહીં લાગે, ત્યાં છૂટી જાય છે. તે વખતે સ્વામિનારાયણ સ્વામિનારાયણનું સ્મરણ કર્યું હોય તો આમે અક્ષરધામમાં પુરુષોત્તમ છે એ હામે આવે, અને આ હામે કોઈ નહીં લાવે કયો, આ બેહીરા છે હામે કોઈ છે નહીં. એમ એ અંત સમય આવે છે ત્યારે એને કરેલું સ્મરણ જે છે સ્વામિનારાયણ સામે એ આકાર આવીને ઉભો રહે, અને એ આકાર એને એમ કે હું આવ્યો છું તને લેવા આવ્યો છું, કહી દેતો. એ જનારો કહી દે કે ભગવાન સ્વામિનારાયણ પધાર્યા છે અને મને કહે છે ચાલ, એટલે હું એની સાથે જાઉં છું, અને તમે બધાય સ્વામિનારાયણનું ભગવાનનું ભજન કરશો તો ભગવાન તમને પણ લેવા આવશે. જય સ્વામિનારાયણ કહીને જાય છે. નહીં તો અહીં તો ત્રણ ત્રણ વર્ષ બધી રીબાય છે અને પચા પ્રભુના નામ દે, એને એમ કે આ ન હોય તો આનાથી થાય, તો આ ન હોય તો આનાથી થાય, તો એવું નામ દે ને પછી કોઈનો મેળ ન પડે. એ માં, એ બાપા, એ કાકા બધા અહીં રહેવાનું છે, આગળ કોઈ છે નહીં, એકલો જતો. ત્યારે ભગવાન સ્વામિનારાયણ કે છે, મારું ચિંતવન કરતા કરતા દેહ મૂકે, એ જાણે છે ને ચિંતવન કરે એટલે પધારે. શ્રી ભગવાન સ્વામિનારાયણનું ચિંતન કરતા કરતા દેહ મૂકે ત્યારે હામે એ જ છે, બીજું કોઈ હામે છે નહીં, એ મૂકવા આવનાર છે બધા જ. ત્યારે જે જીવ દેહ મૂકે છે એને હામે કોઈ નથી, એટલે આઈને રહે છે. આઈને રહે છે એના લાખો પ્રસંગો બનેલા છે. ભગવાન સ્વામિનારાયણનું ચિંતન કરતા કરતા દેહ મૂકે તે મોટી પદવીને પામે. બધાએ આપણા પરમહંસો મોટા ભાગના ભગવાન આગળથી કહી જાય કે તમને હું કાલ લેવા આવીશ, તે કહી દે એ ક્યારે આવશે, કેટલા વાગે આવવાનું કહીશ, આટલો સૂર્ય હશે ત્યારે આવશે, તમે બધા જમી લો જાઓ. એ જમી લે, ભગવાન પધારે ત્યારે કે આ ભગવાન આવ્યા છે, હું જાઉં છું, જઈશ, આ હામે બેઠા. એ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે ચિંતનનો જે મહિમા કયો છે એ એમણે જ બેસાડેલો છે, નહીં તો અહીં કોઈને ખબર નહીં, એમણે જ બેસાડેલો. એટલે સાધુ હરિભક્તો આખો દાડો સ્વામિનારાયણ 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 બીજી વાત બી નહોતા કરતા, એટલે એ મોટા યોગને પામ્યા. એણે ભગવાનના ગ્રંથો લખ્યા, એ કોઈનું કામ જ. એ પ્રમાણે ભગવાને કયું ચિંતન કરશો તો મોટી પદવીને પામશો. હવે મોટું પદ કયું, આનાથી કોઈને પદ જ મળતું નથી, અહીં તો મર્યા પછી ભૂત થાય, શું પદ લ્યો. મેં ગામડામાં તો ઘેરે ઘેર નાળિયેર બેહાડ્યા છે, તો મને એમ શંકા થાય કે આ નાળિયેર મૂક્યા છે ઉપર રાતે ભૂતો હશે કે બીજું કઈ કરતો હશે, આના કરતા કાણું પાડે તો મહી હાળો પહેરીને તો હુઈ રે, આખા ને આખા એમને મૂકી રાખ્યા છે મોટા ભાગના. અને પેલા એ કીધું હોય તું કોણ છો, તારો કાકો. તમે કોણ છો, તારો બાપો. તમે કોણ છો, તારી માં. આ બધાને બેહાડે, મેં ઘરમાં તો પંદર નાળિયેર ગોઠવા છે. આ કોનું, આ મારા કાકાનું. આ કોનું, આ મારી કાકીનું. બધા જ છે, ચિંતો નથી. એટલે ચિંતોના જડ છોકરા મારા, ખરેખર હવે તો લીલા લહેર થઈ ગઈ, ત્રણ હોવો ઘેર છે. સારું ભાઈ તારે.
આમ નમ બેઠા બેઠા રાળતા હોય, ગાંડા રાળે એમ. ભગવાન સ્વામિનારાયણે ચિંતન કરવાનો જે સંસ્કાર પાડ્યો એમને પ્રતાપે પડ્યો. અને અત્યારે જે કોઈ સ્વામિનારાયણ ભગવાનનું ચિંતન કરે એનું કારણ ભગવાન સ્વામિનારાયણ છે, અને ચિંતનનો મહિમા ભગવાને પોતે કર્યો છે.